સો ડાયનેમોમીટર પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ મૂવિંગ કોઇલ ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટ જોયા પછી બરાબર ડાયનેમોમીટર ટાઈપ મૂવિંગ કોઇલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઓકે એનો ફંક્શન ની વાત કર્યા પછી બરાબર હવે એના પરથી આપણે વોલ્ટમીટર એ મીટર તો આપણે આગળના લેક્ચરમાં જોયું હતું બરાબર હવે આપણે વોલ્ટમીટરની વાત કરીએ તો વોલ્ટમીટર આપણે આ રીતે બનાવી શકીએ જેની અંદર બે ફિક્સ કોઇલ મૂકેલી છે અને એક મૂવિંગ કોઇલ જે નોન ઇન્ડક્ટિવ બરાબર નોન ઇન્ડક્ટિવ રેઝિસ્ટન્સ નોન ઇન્ડક્ટિવ ખાસ હાઈ નોન ઇન્ડક્ટિવ રેઝિસ્ટન્સ આર સાથે જોડેલી છે બરાબર અને એની સિરીઝમાં જોડેલી છે હવે શ્રેણી અવરોધ અથવા તો સિરીઝ રેઝિસ્ટન્સનું મેઇન કામ શું છે તો કે એનું મેઇન ફંક્શન છે કોઇલમાંથી જે કરંટ પસાર થાય છે બરાબર એને કંટ્રોલ કરવાનું કામ છે ફિક્સ કોઇલ અને મૂવિંગ કોઇલમાંથી જે કરંટ પસાર થતો કરંટ I1 આપણી પાસે ઓલરેડી છે જે ફિક્સ કોઇલમાંથી કરંટ પસાર થાય છે એ I1 છે અને મૂવિંગ કોઇલમાંથી કરંટ પસાર થાય છે એને આપણે I2 નામ આપીએ છીએ હકીકત તો I1 ને I2 એ સેમ જ છે પણ એને આપણે નામ આપીએ છીએ I2 ઓકે તો આ પૂરેપૂરું કન્સ્ટ્રક્શનની જો વાત કરવામાં આવે તો બે ફિક્સ કોઇલ જેવી રીતે આપણે ડાયનેમોમીટર પ્રકારના દરેક ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણી પાસે બે ફિક્સ કોઇલ હશે ને હશે બરાબર એટલે કે આપણી પાસે ટોટલ 3 કોઇલ છે એમાંની 2 કોઇલ ફિક્સ છે જે મૂવ થતી નથી જ્યારે ત્રીજી કોઇલ જેના આંટા વધારે છે બરાબર એવી મૂવિંગ કોઇલ મૂકેલી છે જે મૂવ થાય છે ઓકે અને એમાંથી કરંટનો ફ્લો થાય છે તો કરંટના ઇન્ટરેક્શન કરંટના ફ્લોના લીધે મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થશે અને મેગ્નેટિક ફિલ્ડના ઇન્ટરેક્શનને લીધે કાંઈક મૂવિંગ કોઇલ ઉપર ફોર્સ લાગુ પડશે બરાબર અને એની સાથે જ્યારે આપણે એ મીટર પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ ભણતા હતા બરાબર અથવા તો એ મીટર આપણે ડાયનેમોમીટર ટાઈપ ઇન્સ્ટ્રુમેન્ટમાંથી બનાવી દીધું ત્યારે મૂવિંગ કોઇલની પેરેલલમાં રજિસ્ટર મૂકવામાં આવેલો હતો અથવા તો મૂવિંગ કોઇલની શન્ટમાં જે હું તમને અહીંયા બતાવી શકું ઓકે મૂવિંગ કોઇલની શન્ટમાં રજિસ્ટર મૂકેલો હતો જ્યારે વોલ્ટમીટરની અંદર મૂવિંગ કોઇલની સિરીઝમાં રજિસ્ટર મૂકેલો છે વોલ્ટેજ ડ્રોપ થાય એટલા માટે અથવા તો નોન ઇન્ડક્ટિવ રેઝિસ્ટન્સ મૂકવામાં આવેલો છે જેને ઇન્ડક્ટન્સ નથી જે પ્યોર રેઝિસ્ટિવ છે ઓકે આવો રેઝિસ્ટર મૂકવામાં આવેલો છે બીજી વાત કોઇલ આ તો અહીંયા ખાલી ફંક્શન કોઇલનું બતાવેલું છે પણ કોઇલ મૂવિંગ કોઇલ સાથે સ્પિન્ડલ પણ જોડેલી હશે એની સાથે આપણે પોઇન્ટર પણ મૂકેલું હશે એ પોઇન્ટર સ્કેલ ઉપર મૂવ થશે એવી રીતે મૂકેલું હશે સ્કેલ નોન યુનિફોર્મ હશે બરાબર સ્કેલ કેવો હશે આપણો યુનિફોર્મ નહીં હોય સ્કેલ આપણો હંમેશા કેવો હશે નોન યુનિફોર્મ હશે ઓકે ધેન નોન યુનિફોર્મ આપણી પાસે સ્કેલ હશે ઓકે બીજું કોઇલને કંટ્રોલ કરવા માટે અથવા ડિફ્લેક્ટિંગ ટોર્ક આપણે સપ્લાય થ્રુ આપશું ડિફ્લેક્ટિંગ ટોર્કને કંટ્રોલ કરવા માટે આપણી પાસે બીજી વસ્તુ શું હશે કંટ્રોલિંગ ટોર્ક હશે એને કંટ્રોલ કરવા માટે અને ડેમ્પિંગ ન આવે એના માટે આપણે શું રાખેલું હશે ડેમ્પિંગ ટોર્ક રાખેલું હશે હવે જો વાત કરવામાં આવે કરંટની તો ડિફ્લેક્ટિંગ ટોર્ક હંમેશા કોના લીધે પ્રોડ્યુસ થશે I1 ના લીધે પ્રોડ્યુસ થશે મને ડિફ્લેક્ટિંગ ટોર્ક કોના લીધે મળશે ફિક્સ કોઇલમાં જે કરંટ I1 નો ફ્લો થાય છે એના લીધે મને ડિફ્લેક્ટિંગ ટોર્ક મળશે બરાબર ફ્લક્સ પ્રોડ્યુસ થવાને લીધે જે I1 ના સમપ્રમાણમાં હશે એટલે કે એના પ્રપોઝનમાં હશે ઓકે સો TD proportional to 5I1 ઓકે 5I1 એટલે ફ્લક્સ અને કરંટના સમપ્રમાણમાં હવે કરંટ આપણી પાસે બે કરંટ છે I1 અને I1 બરાબર અથવા તો ફ્લક્સ I1 ના લીધે પ્રોડ્યુસ થાય છે બરાબર અને ડિફ્લેક્ટિંગ ટોર્ક I1 ના લીધે પ્રોડ્યુસ થાય છે તો પછી આ મારે I સ્ક્વેર કરવો પડે એટલે ટોટલ ડિફ્લેક્ટિંગ ટોર્ક પ્રોડ્યુસ બાય I સ્ક્વેર ના લીધે ડિફ્લેક્ટિંગ ટોર્ક પ્રોડ્યુસ થશે ઓકે હવે I સ્ક્વેર બટ ઓબિયસ છે વોલ્ટમીટર છે તો કેના પ્રપોઝનમાં હશે તો કે V ના પ્રપોઝનમાં હશે એટલા માટે હકીકત ડિફ્લેક્ટિંગ ટોર્ક પ્રોડ્યુસ કોના લીધે થશે ડિફ્લેક્ટિંગ ટોર્ક પ્રપોઝનલ ટુ V સ્ક્વેર ઓકે અને જ્યારે કંટ્રોલિંગ ટોર્ક અને ડિફ્લેક્ટિંગ ટોર્ક બંને સમાન થશે ત્યારે મારું જે પોઇન્ટર છે કોઈ સ્ટેડી કન્ડિશનમાં કામ કરશે તો સ્ટેડી કન્ડિશનમાં આવશે ઓકે હવે V સ્ક્વેરના પ્રમાણમાં ચાલે છે આપણે વાત આગળ પણ એ ડાયનેમોમીટર ટાઈપના ઇન્સ્ટ્રુમેન્ટનું ફંક્શન જોયું હતું ત્યારે પણ વાત કરી હતી અને એ મીટર આપણે જોયું ત્યારે પણ વાત કરી હતી કે એનો સ્કેલ કેવો હશે હંમેશા નોન યુનિફોર્મ સ્કેલ હશે બરાબર એનો સ્કેલ કેવો હશે
નોન યુનિફોર્મ સ્કેલ હશે, એટલે કે અસમાન સ્કેલ હશે, કારણ કે સ્ક્વેરના પ્રમાણમાં અથવા એના પ્રપોઝનમાં ચાલે છે એટલા માટે. ઓકે, તો આ પૂરેપૂરું ઇન્સ્ટ્રુમેન્ટનું કન્સ્ટ્રક્શન અને વર્કિંગ જે હતું ડાયનેમોમીટર ટાઈપ વોલ્ટ મીટર. ઓકે,